हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी में। हूँ भावनाबेन राठोड। आज आपणे बनावशुं असल देशी रीते मेथी રીંગણનું શાક। फ्रेंड्स, मेथी રીંગણનું શાક तो लगभग घर में बनतुं होय छे, पण घणा लोकोने मेथीनी कड़वाशने हिसाबे मेथी રીંગણનું શાક खावुं पसंद नथी होतुं। पण आ रीते तमे बनावशो तो तमने मेथी રીંગણનું શાક खूब ज स्वादिष्ट लागशे। तो विडियो पूरेपूरो जोजो अने विडियो पसंद आवे तो विडियो ने लाइक, शेर अने सब्सक्राइब करी पासे रहेलू बेल प्रेस करो, जेथी आवनारा नवा विडियो सौथी पहेला आपने मळे। तो चालो बनावीए असल देशी रीते मेथी રીંગણનું શાક। શિયાળાની ગુલાબી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે અને અત્યારે માર્કેટમાં ખૂબ જ પ્રમાણમાં મેથી અને સરસ મજાના આવા તાજા રીંગણ આવતા હોય છે। તો આ શાક ખૂબ જ સ્વાદિષ્ટ બને છે। તો મેથી રીંગણનું શાક બનાવવા માટે મોસ્ટલી આ રીતે લાંબા રીંગણનો જ ઉપયોગ થતો હોય છે, પણ જો તમને આ રીતના લાંબા રીંગણ ના મળે તો તમે નાના રીંગણનો ઉપયોગ કરીને પણ મેથી રીંગણનું શાક બનાવી શકો છો। તો અહીંયા તમે જોઈ શકો છો કે મેથીના પાન જ મેં ખાલી અલગ કરેલા છે, મેથી સમારેલી નથી। તો પહેલાં તો આપણે રીંગણ સમારી લેશું। તો રીંગણ સમારી અને ડાયરેક્ટ આપણે પાણીમાં જ નાખશું, જેથી કાળા ના પડે। અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ કૂણા અને તાજા રીંગણ છે, બને ત્યાં સુધી આ રીતે રીંગણનો આપણે ઉપયોગ કરવાનો છે। તો રીંગણના આ રીતે 4 ભાગ કરી અને નાના પીસમાં સમારી લેશું। તો અહીં આપણા રીંગણ સમારી લીધા છે, તમે જોઈ શકો છો કે એકદમ નાના પીસમાં મેં રીંગણ સમાર્યા છે। આપણે અત્યારે 200 ગ્રામ રીંગણ લીધા છે અને સાથે 100 ગ્રામ મેથી લીધેલી છે। મેથીના પાન આ રીતે લેવાથી મેથીની કડવાશ બિલકુલ બહાર નહીં આવે, પરિણામે આપણા શાકમાં બિલકુલ કડવાશ નહીં રહે। તો આપણે મેથીના પાન મોટા બાઉલમાં લઈ લીધા છે, એ પણ પાણીથી સારી રીતે ધોઈ લેશું। તો અહીંયા મેથીના પાન પણ ધોઈ લીધા છે અને રીંગણ પણ સમારી લીધા છે। તો હવે શાક બનાવશું। શાક બનાવવા માટે કડાઈમાં તેલ ગરમ કરવા મૂકશું। તેલ ગરમ થતાં અડધી ચમચી જીરું અને અડધી ચમચી રાઈ મિક્સ કરશું। તો અહીંયા રાઈ જીરું એકદમ સરસ કકડી ગયા છે। ચપટી હિંગ નાખશું અને એક મીડિયમ સાઇઝનું ટમેટું બારીક સમારીને રાખેલું છે, ટમેટું મિક્સ કરી દેશું અને તરત જ ઢાંકણ ઢાંકી દેશું, જેથી વઘાર બહાર ના ઉડે। ગેસની ફ્લેમ ધીમી કરી મસાલા કરી લેશું। મસાલામાં અહીંયા મેં 1 ચમચી લસણવાળી ચટણી લીધી છે। લસણવાળી ચટણીમાં મેં 6 કળી લસણની અને 1 મોટી ચમચી લાલ મરચું પાવડર લઈ અને આ લસણવાળી ચટણી તૈયાર કરી લીધેલી છે। બાકીના મસાલામાં અડધી ચમચી હળદર અને અડધી ચમચી લાલ મરચું પાવડર મિક્સ કરું છું। લાલ મરચું પાવડર તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછું કરી શકો છો। 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું મિક્સ કરશું। મસાલા કરવા ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે, જેથી મસાલા બળે નહીં અને ટમેટા સાથે એકદમ સરસ સંતળાઈ જાય। અહીંયા તમે જોઈ શકો છો કે આપણા ટમેટા એકદમ સરસ સંતળાઈ ગયા છે અને સાથે મસાલા પણ સંતળાઈ ગયા છે અને મસાલામાંથી તેલ અલગ પડવા માંડ્યું છે। તો સમારીને રાખેલા રીંગણ આપણે ટમેટા સાથે મિક્સ કરી દઈશું। દરેક ગુજરાતી ઘરમાં આ રીતે મેથી રીંગણનું શાક બનતું જ હોય છે, પણ બધાની બનાવવાની રીત અલગ અલગ હોય છે। ફ્રેન્ડ્સ, જો આ રીતે તમે રીંગણ મેથીનું શાક બનાવશો તો આ શાક સ્વાદની સાથે હેલ્થ પણ જાળવી રાખે છે। તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે રીંગણ સાથે ટમેટા અને મસાલો સારી રીતે મિક્સ થઈ ગયા છે। તો થોડી વાર ઢાંકણ ઢાંકી દઈશું, જેથી આપણા રીંગણ એકદમ સરસ સોફ્ટ થઈ જાય। થોડી વાર પછી આપણે રીંગણ ચેક કરી લઈએ। તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો મસાલો એકદમ સરસ રીંગણ સાથે મિક્સ થઈ ગયો છે। આગળ પણ મેં ઘણા શાકની રેસીપી મૂકેલી છે અને દરેક વખતે ફ્રેન્ડ્સ હું તમને એક જ વાત જણાવું છું કે શાક બનાવવા ટાઈમે મસાલો એકદમ સારી રીતે સંતળાઈ જાય પછી જ પાણી મિક્સ કરવાનું। જો તમે પહેલાં પાણી મિક્સ કરશો તો શાકનો કલર અને સ્વાદ બંને બદલાઈ જશે। આ ઓછા મસાલામાં વધારે સ્વાદિષ્ટ શાક તૈયાર થાય છે। તો રીંગણમાં આપણે થોડું પાણી મિક્સ કરશું। તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે શાકમાં પાણી મિક્સ કર્યું એટલે તરત જ શાકમાં રહેલું તેલ બધું ઉપર આવી ગયું છે। આ રીતે મસાલો સંતળાયા પછી જો તમે શાકમાં પાણી મિક્સ કરશો તો ઓછા મસાલામાં પણ શાક વધારે સ્વાદિષ્ટ થશે। તો શાક બનાવવા ટાઈમે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે શાક આપણે ધીમા ગેસની ફ્લેમ ઉપર જ બનાવવાનું છે, ગેસની ફ્લેમ બિલકુલ વધારવાની નથી। તો અત્યારે ધીમા ગેસની ફ્લેમ ઉપર આપણે રીંગણને ચડવા દેશું, ઢાંકણ ઢાંકી દેશું।
થોડી વાર પછી આપણે શાક ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા રીંગણ થોડા સોફ્ટ થઈ ગયા છે. રીંગણ ચેક કરી લઈએ. અહીંયા ચમચીથી પ્રેસ કરતાં તમે જોઈ શકો છો કે આપણા રીંગણ થોડા સોફ્ટ થઈ ગયા છે. આ ટાઈમે રીંગણ સાથે આપણે મેથીની ભાજી મિક્સ કરી દઈશું. અહીંયા ભાજીમાંથી બધું પાણી અલગ કરી લીધું છે. મેથીની ભાજી આપણે રીંગણ સાથે મિક્સ કરી દઈશું. ભાજી રીંગણ થોડા સોફ્ટ થાય પછી મિક્સ કરવાની, જેથી ભાજી અને રીંગણ બંને એકી સાથે ચડી જાય. તો ભાજી આ રીતે રીંગણ સાથે મિક્સ કર્યા પછી ફરી ઢાંકણ ઢાંકી દઈશું અને શાકને થોડી વાર ચડવા દઈશું. શાક આપણે વઘાર્યાને 10 મિનિટ થઈ ગઈ છે. ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું શાકમાંથી તેલ અલગ પડવા માંડ્યું છે. અને રીંગણ અને મેથી ચેક કરી લઈએ. તો ચમચીથી અડતા તમે જોઈ શકો છો કે રીંગણ તરત જ કટ થઈ જાય છે અને આપણી મેથી પણ એકદમ સરસ બફાઈ ગઈ છે. હવે આ શાક ખાવા ટાઈમે બિલકુલ કડવું ના લાગે એના માટે આપણે શાકમાં 2 થી 3 ચમચી જેટલું દહીં મિક્સ કરશું. દહીં મિક્સ કરવાથી શાકનો સ્વાદ સરસ આવશે અને સાથે શાકમાં બિલકુલ મેથીની કડવાશ પણ નહીં આવે. તો દહીં મિક્સ કર્યા પછી એકાદી મિનિટ આ રીતે આપણે સતત મિક્સ કરી લઈશું. તો અહીં આપણું દહીં શાક સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો આ ટાઈમે હું શાકમાં 1 ચમચી જેટલો ગોળ નાખું છું. ગોળની જગ્યાએ તમે ખાંડ નાખી શકો છો અને શાકમાં ગળપણ પસંદ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો ગોળ અને દહીં આપણે શાક સાથે સારી રીતે મિક્સ કરી દીધું છે. 2 થી 3 મિનિટ આપણે ઢાંકણ ઢાંકી દઈશું જેથી બધું એકદમ સરસ મિક્સ થઈ જાય. તો 2 થી 3 મિનિટ ઢાંકણ ઢાંક્યા પછી શાક ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે શાકમાંથી તેલ અલગ પડવા માંડ્યું છે અને આપણું શાક પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. આ મેથી રીંગણનું શાક વધારે રસાવાળું નથી બનાવતા, પણ જો તમને રસો પસંદ હોય તો થોડો વધારે રસો રાખીને પણ આ શાક બનાવી શકો છો. તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તૈયાર થયેલું શાક સર્વ કરશું. તો આ શાક અત્યારે મેં રોટલી સાથે સર્વ કરેલું છે, પણ જો તમને બાજરાના રોટલા ખાવા પસંદ હોય તો આ શાક બાજરાના રોટલા સાથે પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો તૈયાર છે સ્વાદિષ્ટ મેથી રીંગણનું શાક. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને આ સ્પેશિયલ દેશી રીતે બનેલું મેથી રીંગણના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.